हेलो फ्रेंड्स, देखाय छे ने इंटरेस्टिंग। तो आज आपणे बनावशुं सेव खमणी, जे एकदम छूटी छूटी अने सरस बने छे अने टेस्टमां पण एटली सरस छे। तो तमे एकवार ट्राय जरूरथी करजो अने मने कमेंटमां कहेजो के केवी बने छे। तो चलो टाइम वेस्ट न करता आपणे रेसिपी तरफ जईए। तो एना माटे मैं अहींया एक बाउलमां 2.5 कप चणानो लोट लीधो छे। अहींया तमे माप माटे कोई वाटकी पण सेट करी शको छो। एमां आपणे स्वाद प्रमाणे निमक उमेरीशुं। અહીં મેં 3 મોટી ચમચી ખાંડ લીધેલી છે અને 1.5 લીંબુનો રસ નાખેલો છે। જો તમારે અહીંયા લીંબુના ફૂલ લેવા હોય તો તમે એ પણ લઈ શકો છો। માર્કેટમાં જે ખમણ આવે છે એમાં લીંબુના ફૂલ જ હોય છે, પણ મેં અહીંયા લીંબુનો યુઝ કર્યો છે। હવે એમાં પાણી મેળવી અને આપણે આપણું બેટર તૈયાર કરી લેશું। તો અહીંયા આવું બેટર બનાવવા માટે મારે 1 કપથી થોડું વધારે પાણી વપરાયું છે। હવે આપણા બેટરને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું। અહીં મેં એક ખાંડણી લીધી છે, જેમાં 1 ઇંચ આદુનો ટુકડો અને 15થી 17 લસણની કળી અને 4 તીખા મરચાં છે, એની આપણે એક પેસ્ટ બનાવી લેશું। હવે ગેસ ચાલુ કરી અને આપણે એક તપેલામાં પાણી ગરમ મૂકવાનું છે અને એને થોડીવાર આપણે ઢાંકી દઈશું અને પાણીને ઉકળવા દઈશું। હવે આપણું બેટર જે છે એને 5 થી 7 મિનિટ થઈ ગઈ છે। તો આપણે જ્યારે પાણી ગરમ થાય ત્યારે જ આપણે સોડા અને ઈનો મિક્સ કરવાનું છે। તો મેં આ નાની ચમચીથી 1 ચમચી ઈનો અને અડધી ચમચી ખાવાના સોડા જે આપણે ભજીયામાં યુઝ કરીએ છીએ એ જ લીધેલા છે અને આપણે એને થોડીવાર માટે ફેટી લઈશું। આવી રીતના ફેટવાથી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું ખીરું જે છે એનો કલર ચેન્જ થઈ ગયો અને ખીરું જે છે એ થોડું ફૂલી જશે અને આપણે આવી રીતના કરીએ તો રિબિન કન્સિસ્ટન્સી થાય એવું આપણે બેટર તૈયાર કરવાનું છે। અને હવે એક આપણે ઊંડું વાસણ લેશું, તમે તપેલી કે લોયું કંઈ પણ લઈ શકો છો। એને આપણે તેલથી બરાબર ગ્રીસ કરી લઈશું અને આપણું આ બેટર છે એ આપણે એમાં એડ કરી દઈશું। અહીં આપણે ઈનો અને સોડા નાખ્યા પછી બેટરને રાખવાનું નથી। હવે આવી રીતે આપણે બેટર વાસણમાં નાખી અને થોડીવાર આપણે આવી રીતના ટેપ કરી લઈશું, જેથી એમાં કંઈ પણ હવા હોય એ નીકળી જાય। આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો ગેસ ધીમો કરી અને આપણે આપણું વાસણ જે છે એમાં મૂકી દઈશું। હવે આપણે અહીં આપણા ઢોકળાને 15 થી 17 મિનિટ માટે ચડવા દેવાના છે। 10 થી 12 મિનિટ થાય પછી એક વખત વચ્ચે ચેક કરી લેવાનું છે। હવે આપણે 15 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ આપણા ઢોકળા જે છે એ બરાબર થઈ ગયા છે। તો આપણે એને થોડીવાર ઠંડુ થવા દઈશું અને ઠંડુ થાય પછી આપણે એને એક વાસણમાં લઈ લેશું। તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા પોચા પોચા અને સોફ્ટ જાળીવાળા બન્યા છે। તો ફ્રેન્ડ્સ, તમને જો આ મારો વિડીયો પસંદ આવે તો એને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ફ્રેન્ડ્સ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને બધા કરતાં વહેલા મળી રહે। હવે આપણે જે આપણા ખમણ છે એને આવી મોટા કાણાવાળી ખમણી હોય એનાથી આપણે ખમણી લેવાનું છે। તમે એને હાથેથી કે ચાકાથી પણ આવી રીતે ઝીણું કરી શકો છો। તો હવે આપણું જે ખમણ છે એ બરાબર ખમણાઈ ગયું છે। તો તમે જોઈ શકો છો એકદમ છૂટું બન્યું છે। તો હવે આપણે એક વાસણમાં 2 ચમચા તેલ મૂક્યું છે, ગરમ થાય એટલે એમાં રાઈ નાખી છે। રાઈ ફૂટી જાય પછી આપણે એમાં 2 ચમચી જેટલા તલ નાખીશું અને અહીં મરચાંની મેં પાતળી લાંબી સ્લાઇસ કરેલી છે, તમે ઈચ્છો તો ઝીણા કાપીને પણ રાખી શકો છો અને લીમડાના થોડા પાન નાખ્યા છે। હવે મેં એક નાની ચમચી હિંગ નાખી છે અને આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી હતી એ નાખી અને એને થોડીવાર ચડવા દઈશું, જેથી આપણો આદુ લસણ મરચાંનો કાચો ટેસ્ટ ન આવે। પછી અહીં આપણે આ જે માપ પ્રમાણે ઢોકળા બનાવ્યા છે એના માટે આપણે 1/2 કપ પાણી લેવાનું છે। ફ્રેન્ડ્સ, જો પાણી વધી જશે તો તમારી જે સેવ ખમણી છે એ છૂટી છૂટી નહીં બને, તો ખાસ ધ્યાન રાખવાનું છે। પાણી આપણે અહીંયા 1/2 કપ જ લેવાનું છે અને અહીંયા સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું અને અહીં મેં 2.5 થી 3 ચમચી જેટલી ખાંડ નાખેલી છે। જો તમે સ્વીટ વધારે ખાતા હોય તો તમે ખાંડમાં ઓછું વધુ કરી શકો છો। હવે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આ પાણીને ઉકળવા દઈશું। તમે જોઈ શકો છો આપણી ખાંડ જે છે એ ઓગળી ગઈ છે અને પાણી ઉકળી ગયું છે। તો હવે આપણી જે ખમણી છે એ આપણે એમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું।
તો તમે આ જ માપથી બનાવશો તો તમારી સેવ ખમણી પણ આટલી જ એકદમ છૂટી છૂટી બનશે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં નાખી દઈએ અને આપણે હવે સર્વ કરીએ. તો એના માટે મેં અહીંયા એક બાઉલમાં ખમણી લીધી છે અને એના ઉપર આપણે લીલું નાળિયેર ખમણીને નાખેલું છે, થોડા દાડમના દાણા લીધા છે અને સેવ નાખી છે અને છેલ્લે એના ઉપર થોડી ધાણાભાજી નાખી દઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી સેવ ખમણી જે છે એ તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી ટેસ્ટી અને ડિલિશિયસ એવી સેવ ખમણી બનાવવાનું ચૂકતા નહીં અને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમારી સેવ ખમણી કેવી બની છે. થેન્ક યુ ફોર વોચિંગ.